સીજે જ પપ્પા. ઓકે નિશા શું કરશો હવે? ફિટબીટ છે મારી ફિટબીટ. તારી ફિટબીટ હા ઓલા ચેસ્ટ રોવરમાં છે કે મીશુ કાલે શું છે? કાલે શું છે? કોનો છે? બોલે તો છે. મીશુ મમ્મીને કાનમાં વાત કરશો તો? કાનમાં વાત કરીશ? ઓકે. જો પપ્પાએ તેનું બેગ પણ રેડી કરી નાખ્યું. ઓ તારું ભાવો તો હજી આલી કરે છે ને ઉઠાડી દે. અને અત્યારે અહીંયા ચાલી રહ્યું છે શેર બજાર. વાવ શું આવ્યું મીશુ? શું કરે છે બા? ના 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 ના. હેલો એવરીવન, મારી ચેનલમાં તમારા બધાનું ખૂબ ખૂબ સ્વાગત છે. આજે તમારું સ્વાગત કરું છું એક કપ ચાની હારે. અત્યારે પી રહી છું ચા. કહીને કે એકદમ શાંતિવાળી ચા, પણ શાંતિ તો હોય નહીં એકચ્યુઅલી. પાછળ બેકગ્રાઉન્ડમાં તમને મ્યુઝિક સંભળાતું જ હશે. મીશા પણ આવી ગઈ છે નીચે અને બહાર અત્યારે ગ્રાસ ને બધું કટ કરવા માટે આવી ગયા છે, તેનો પણ અવાજ આવે છે. તો ચલો ગુડ મોર્નિંગ. અને આજે જે પણ કરીશ હું તમારા લોકોની હારે વિડીયોમાં શેર કરતી જઈશ. આઈ રિયલી હોપ કે તમને લોકોને મારો વિડીયો સારો લાગશે. તમને લોકોને મારા વિડીયો થોડા પણ ગમતા હોય તો પ્લીઝ ડુ લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ ટુ માય ચેનલ. અને ઇન્સ્ટાગ્રામમાં પણ મને ફોલો કરવાનું બિલકુલ પણ ના ભૂલતા. તો બસ આટલું જ બધું કામ પણ બાકી છે, કામ કરીશું. અને આજે હું બનાવવાની છું દહીંવડા, અને એ પણ ફ્રોઝન દહીંવડા. અને એની રેસીપી પણ હું તમને શૂટ કરતી જઈશ અને તમારા લોકોની હારે શેર કરતી જઈશ. તો ચલો, આઈ રિયલી હોપ કે તમને લોકોને મારી એ રેસીપી પણ ગમશે જ, કારણ કે હું દરેક ડેઈલી વ્લોગમાં હું રેસીપી શેર કરતી હોઉં છું અને તે તમને લોકોને બધાને ખૂબ જ ગમે છે. તો હવે વિચાર્યું છે હું ફ્રોઝન સિરીઝ થોડીક ચાલુ કરીશ. તો ફ્રોઝન હું ઘણી જ બધી વસ્તુ બનાવતી હોઉં છું, તો વિચાર્યું ચલો આજે હું તમારા લોકોની હારે પણ શેર કરીશ. તો મારે મોમોઝ પણ બનાવવાના છે, ઘણું બધું છે લિસ્ટમાં હું બનાવવાની છું. હું કેમ બનાવવાની છું એ પણ હું તમને આગળ થોડાક દિવસોમાં પણ ખબર પડી જશે. એટલે જ કહું છું, હજી સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી તો ઝડપથીને સબસ્ક્રાઈબ પણ કરી લેજો. અને દહીંવડાની રેસીપી કેવી લાગે એ પણ જરૂરથી તમે મને કહેજો. તો અત્યારે મેં દાળને એવું પલાળીને રાખ્યું છે. પહેલાં એક શાંતિથી ચા પી લઉં, કારણ કે આજ તો નાસ્તો ને એવું કંઈ હોતું નથી, કારણ કે આજે છે ગુરુવાર. તો થોડીક એનર્જી લઈ લઉં અને પછી ચાલુ કરશું કામ. અને મમ્મી અત્યારે કરે છે પૂજા. મીશા અત્યારે પાછળ રમી રહી છે. ચલો હવે હું તમને મળું હમણાં થોડીક વારમાં. શું કરે છે બેટું તું? પપ્પા શીખ ગયા? ઓફિસે ગયા. ગુડ ગર્લ. હવે તો મીશા કોની યાર આખો દિવસ મમ્મા હારે મસ્તી કરશે. પછી મીશુ કાલે શું છે? શું છે કાલે? બોલો, જોરથી બોલો. હેપી દુલા કોનું છે? હા, પપ્પાનો કાલે બર્થડે છે. યે. પછી પપ્પા શું કરશે? મીશા કેમ સિંગ સિંગ કરશે? હે મીશુ, તું કેમ સિંગ સિંગ કરીશ? પાપા કેક ખાય. પપ્પા કેક ખાય. અચ્છા, પપ્પાએ કેક ખાય અને મીશાએ કેક ખાય. ઓકે. પછી મીશા પહેલા સિંગ સિંગ કેમ કરશે? પપ્પા કેક કટ કરશે ત્યારે કેમ સિંગ સિંગ કરશે? બોલો. હેપી બર્થડે ટુ યુ, હેપી બર્થડે ડિયર પપ્પા, હેપી બર્થડે. નો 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 નો. અત્યારે મીશા એકચ્યુઅલી મારો ટ્રાયપોડ પકડીને દોડે છે. તું રીંગા રીંગા રોઝી ના કર બેટા, મારા ટ્રાયપોડ પકડીને.
આપણા બધા બેટા સબસ્ક્રાઈબર હોય એને ચક્કર આવવા માંડી જાય આપણે એમ દોડી દોડી કરાવીએ ને બહુ તો ખબર છે તને મને ઘણા લોકોને પૂછતા હોય છે કે મીશા કેટલા વર્ષની છે તો એકચ્યુઅલી એની હાઇટ પ્રમાણે તે વધારે મોટી લાગે છે પણ હજી અમારો બચ્ચો છે ને 2.5 વર્ષનો પણ નથી થયો હજી મારો દીકરો 2.5 વર્ષનો નથી થયો ને મમ્મા ગુલ્લુ ગુલ્લુ કરે તને મમ્મા ગુલ્લુ ગુલ્લુ કરે તને મમ્મા ગુલ્લુ ગુલ્લુ કરે હલો બાપા ઓકે મીશા એના તમને ટોયસ ને બધા ઇન્ટ્રોડ્યુસ કરે છે શું છે એ દેખાડું પેલા બસ છે વાવ બસ કેમ ચાલે બસ વાવ બસ તો તારી ઊંધી પડી ગઈ એક્સિડન્ટ થઈ ગયું ઓ નો અચ્છા હવે તાર શું દેખાડવું છે કોમ દેખાડો છે ઓકે કોમ તે નીચે કેમ ઘા કર્યો કોમનું હાલ તું નીચે ઉતરી જા તને ખબર મને તાર શું કરવું છે નહીં નો દહીં વડા બનાવવા માટે અહીંયા મેં અડદની દાળ લીધેલી છે કે જે 3 થી 3.5 કપ જેટલી હતી અને એને મેં આખી રાત પલળવા માટે રાખી દીધી હતી અહીંયા જે પલળેલી જે દાળ હતી ને એને 3 થી 4 વખત મેં સરસ પાણીમાં ધોઈ નાખી છે અને હવે એને આપણે ક્રશ કરીશું એમાં મેં ના આદુ અને મરચાં પણ નાખ્યા છે તો 2 થી 3 રાઉન્ડ કરીશ એટલે અડધા આમાં નાખ્યા અને અડધા જ્યારે બીજો રાઉન્ડ કરીશ ને એના માટે તો હવે ને આપણે સરસ ક્રશ કરી નાખશું અને મને ઘણા લોકો પૂછતા હોય છે કે કયું મિક્સર સારું આવતું હોય યુએસએની અંદર તો ટ્રસ્ટ મી ઇન્ડિયાના મિક્સર જેવું એકે કામ નથી કરતું હોતું તો મને તો આ જ ગમે છે તો મારી પાસે પ્રીતિનું મિક્સર છે તો હું એ જ યુઝ કરતી હોઉં છું સ્ટાર્ટિંગમાં જ્યારે આપણે દાળને પછી પલાળીને ધોઈએ ને ત્યારે મેં પાણી નહોતું રાખ્યું તો જેમ બને ને થોડું ધીમે ધીમે પાણી નાખતું જવાનું એટલે અડદની દાળને થોડીક પીસવામાં થોડીક વાર લાગે તો ધીરે ધીરે પાણી નાખવાનું કારણ કે બેટર એકદમ ઢીલું પણ ના થવું જોઈએ અને ખાસ ફ્રોઝન કરો એટલે તો એ વસ્તુનું ખૂબ જ ધ્યાન રાખવું અને જ્યારે થઈ જાય ને આપણને લાગે ને કે હવે થઈ ગયું છે સ્મૂથ ત્યારે આમ ચેક કરી લેવાનું આપણે આંગળીથી ને કે દાણેદાર છે કે એકદમ લીસું તો થોડુંક એવું લાગે તો આપણે હજી ક્રશ કરી શકીએ હજી મારે 1 રાઉન્ડ કરવો પડશે તો એમ ચેક કરતું જવાનું અને સ્પેચ્યુલાની મદદથી ને આવી રીતના નીચે સ્પેચ્યુલા પણ ફેરવતો જવાનું એટલે શું નીચે એકચ્યુઅલી આ બહુ દાળ ને બહુ જ હેવી હોય એટલે થોડીક વાર લાગશે પણ એકદમ સરસ થઈ જશે એક બેચ રેડી થઈ ગયો છે જોઈ શકો છો કે એકદમ સરસ બેટર રેડી થઈ ગયું છે સ્મૂથ છે અને એને જેટલું ફેટીએ ને એટલું સારું હવે આગળની પ્રોસેસ હમણાં હું તમને દેખાડીશ અહીંયા હું મારો બીજો રાઉન્ડ પણ ક્રશ કરી રહી છું તો જોઈ શકો છો કે મેં બધો બેટરને કાથરોટની અંદર લઈ લીધું છે અને એકદમ સરસ બની ગયું છે હવે આને આપણે ને એકદમ ફેટશું જેટલું ફેટશું એટલું આપણા દહીંવડા સરસ એકદમ ફ્લફી બનશે તો આની અંદર હવે હું મીઠું અને થોડાક ચપટી એવા હું સોડા નાખીશ પછી એને સરસ રીતના હું ફેટી દઈશ આટલા છે તો હું ચપટી એક જ જેટલો હું આમાં સોડા નાખીશ વધારે નહીં નાખું પછી હવે એની અંદર હું નાખી દઈશ મીઠું તો ટેસ્ટ પ્રમાણે તમે નાખી શકો પછી ખાસ છે એની અંદર નાખશું આપણે મરી પાવડર તો મરી પાવડર નાખવું ખૂબ જ જરૂરી છે તો હવે આપણે નાખીશું એની અંદર મરી પાવડર થોડુંક આજે ક્લાઉડી જેવું છે ને અત્યારે થોડોક લાઇટનો પ્રોબ્લેમ છે ચલાવી લેજો એટલું પણ રેસીપી તમને સારી મળશે તો આટલો મેં મરી પાવડર નાખી દીધો છે હવે આ બધી જ વસ્તુને એકદમ સરસ રીતના આપણે મિક્સ કરી લેશું અને થોડીક વાર એને કન્ટિન્યુ આપણે 5 થી 10 મિનિટ સુધી એને આપણે ફેટશું જેટલું ફેટશું એટલું સારું એ બાને થોડીક એક્સરસાઇઝ પણ થઈ જશે
હવે શું કરવાનું, આ ફેટાઈ ગયું છે સરસ, અને હવે ચેક કરવાનું આપણે આવી રીતના એક વાટકીની અંદર પાડવાનું. એટલે જો મેં હમણાં એક પાડ્યું હતું, જો એ સરસ ઉપર રહે છે, એટલે આપણું બેટર ને એકદમ સરસ રેડી છે અત્યારે દહીંવડા બનાવવા માટે. તો હવે આપણે દહીંવડા બનાવીશું આમાંથી ને. આ ટેસ્ટ કરવો ને ખૂબ જ જરૂરી છે, આવી રીતના બેટર આવી જ જવું જોઈએ ઉપર, તો જ આપણા એકદમ સરસ ફ્લપી અને સોફ્ટ આપણા દહીંવડા બને. તો એક સાઈડ મેં તેલ અત્યારે મૂકી દીધું છે. તો અત્યારે મેં નાખી દીધો છે આની અંદર અજમો, કારણ કે અડદની દાળ ને પચવામાં થોડીક ભારે હોય છે. અજમો નાખો તો સારું, તો મેં અત્યારે અજમો પણ નાખી દીધો છે એની અંદર. સરસ રીતના મિક્સ કરી નાખશું બધું. અને એક સાઈડ શું મેં તેલ પણ મૂકી દીધું છે, તો એ પણ ગરમ થઈ રહ્યું છે અત્યારે. અને હું ને હંમેશા એક આ મારું લોયું આવી રીતના ખરાબ થઈ ગયું છે, હંમેશા તળવા માટે એ જ લોયાનો યુઝ કરતી હોઉં છું, બીજા એકે લોયા હું બગાડતી નથી. તો જોઈ શકો છો એકદમ સરસ મારું કિચનનું જેટલું મેં અત્યારે યુઝ કર્યું હતું ને તે બધું જ ક્લીન થઈ ગયું. અને અહીંયા બસ તેલની હું વેઇટ કરું છું. અહીંયા આખું મારું બેટર ને બધું રેડી છે. તો તેલ ગરમ થઈ ગયું અને અહીંયા આપણે જે ટેબલ સ્પૂનનું જે મેઝરમેન્ટવાળી સ્પૂન હોય ને એનાથી ને હું દહીંવડા અત્યારે પાડી રહી છું. ખૂબ જ સરસ એક સાઇઝના એનાથી દહીંવડા બનતા હોય છે. અને જ્યારે આપણે દહીંવડા પાડીએ ને ત્યારે લો ટુ મીડિયમ હીટ ઉપર જ પાડવાના, એટલે કે જેથી આપણે તેલ ને એવું આપણને કંઈ ઉડે નહીં. એક સાઈડ બ્રાઉન જેવા થઈ જાય ને પછી જ આપણે જાળાની મદદથી એને બીજી બાજુ ટર્ન કરીશું. હવે બીજી સાઈડ પણ એકદમ સરસ રીતના એને કૂક થવા દઈશું, અને જેટલા આજે બબલ તમને સાઈડમાં દેખાય છે ને તે બધા જ એકદમ ઓછા થઈ જવા જોઈએ. મીશા અને મમ્મી શું કરો છો? મમ્મી સવારના જય શ્રી કૃષ્ણ. વિડીયોમાં નથી કહ્યું ને. જય શ્રી કૃષ્ણ. મીશાને કીવી સુધારી દઉં છું. મીશા શેની વેઇટ કરે છે? મીશાને કીવી ખાવું છે. હે બેટા, કીવી ખાવું છે કે એપલ ખાવું છે? હા, પપ્પા તો ઓફિસ વયા ગયા છે. તે પણ એટલી ચેર એટલી દૂર કાં રાખી છે? હા, તો અહીંયા કેમ પહોંચી શકીશ? એટલી બધી ચેર કેમ દૂર છે તારી? ઊભી રાખ, મમ્મા લઈ દે. વેઇટ. નો, કેવું છે કીવી? યમ યમ છે. ઓ, ખાઓ. મમ્મા તો જોઈ શકો છો કે સરસ ફ્રાય થઈ ગયા છે. તો જ્યારે એને ફ્રોઝન કરવા હોય ને ત્યારે આ વાતનું ધ્યાન ખૂબ જ રાખવું જરૂરી છે કે આજુબાજુના જેટલા બબલ હોય ને એ બધા બેસી જવા જોઈએ, તો જ એકદમ અંદરથી ને સરસ કૂક થઈ ગયું હોય. તો જેમ આપણે ગાંઠિયામાં એવી જ રીતના કરીએ કે બબલ જતા રહે ને પછી જ આપણે એને બહાર કાઢીએ, એની જેમ. તો અહીંયા હું હવે બીજો રાઉન્ડ પણ પાડી રહી છું. એવી જ રીતના મેં બધા જ દહીંવડાને બનાવી નાખ્યા અને આ થાળીમાં લઈ લીધા હતા, અને નીચે મેં પેપર નેપકિન રાખ્યું હતું. જ્યારે ફ્રોઝન વસ્તુ કોઈ પણ બનાવી હોય ને ત્યારે એને ઠંડી કરવી ખૂબ જ જરૂરી છે. તો અહીંયા મેં જેટલા દહીંવડા બનાવ્યા હતા તે સરસ રીતના ઠંડા થઈ ગયા છે, અને હવે આપણે એને પેક કરીશું. ફ્રોઝન કરવા માટે અહીંયા હું ફ્રીઝર સેફ જે બેગ આવતી હોય એનો હું યુઝ કરું છું. તો હવે જ બધા દહીંવડાને આની અંદર પેક કરીને મૂકી દઈશું. આવી રીતના ઝીપલોકમાં દહીંવડાને સ્ટોર કરવામાં આવે ને તો 2 થી 3 મહિના સુધી એકદમ સરસ રહેતા હોય છે. અને નેક્સ્ટ ક્યારેક હું વિડીયોમાં હવે આને કેવી રીતના યુઝ કરવાને એ પણ હું તમારા લોકોની હારે શેર કરીશ. તો અત્યારે અમે લોકો ઉપર આવી ગયા. મીશાને ઊંઘ આવે છે. અને ચલો હવે મમ્મીને પૂછી લઈએ કે દહીંવડા કેવા બન્યા, કારણ કે મમ્મીએ અત્યારે ટેસ્ટ કરી લીધા. મમ્મી, દહીંવડા કેવા બન્યા? બહુ સરસ બન્યા છે. ટેસ્ટમાં સરસ છે. સોફ્ટ હાઈ ક્લાસ છે. તેલ નથી. સરસ લાગે છે. તો કારણ કે તે ટેસ્ટ કર્યા ને એટલે ટેસ્ટી થયા, સરસ થયા. હવે જોશું ફ્રોઝન કાઢીને કોક વખત દેખાડી દેશું કે કેવી રીતના એ સોફ્ટ થાય છે ફ્રીઝરમાંથી કાઢીએ ત્યારે. કેવી લાગી હતી તમને રેસીપી જરૂરથી ને મને કમેન્ટ કરજો. જિગ્નેશ આવી ગયો છે ઓફિસેથી અને મસ્તી ટાઈમ ચાલુ થઈ ગયો છે. કોણ આવ્યું?
Hi, Papa. Mì sẽ ăn gì? Mama, Papa, hi. પપ્પા હાઈટ થઈ ગયા. Mì sẽ cháo. Hi. Cái? મમ્મી અત્યારે પિયાનો વગાડી રહી છે. મમ્મી થોડુંક તો કંઈક સંભળાવી દે. બેની એક બુક પણ બનાવે છે, રોજ શીખતી હોય ને એ પ્રમાણે. જય જગદીશ હરે સ્વામી જય જગદીશ હરે. હજી નથી આવડતું બરોબર. તો એ સરસ આવે તો છે, તો એ તો પ્રેક્ટિસ એમ કરતા છે ને. અત્યારે એકદમ સરસ વેધર થઈ ગયું એટલે મેં કપડાને એવું પણ અંદર લઈ લીધું અને વરસાદ આવવાની તૈયારીમાં છીએ. જોઈ શકો છો ચાલુ પણ થઈ ગયો. તમે જે પણ સિટીમાં રહ્યો છો ત્યાં વરસાદ ચાલુ થઈ ગયો કે નહીં જરૂરથી ને મને કહેજો. તો લાગે છે કે અત્યારે તો એકદમ વરસાદ આવી જ જવાનો છે. અને અહીંયા છે અપડેટ મારા કિચન ગાર્ડનનું. કાકડીમાં ફૂલ તો ઘણા આવ્યા છે અને વટાણા પણ સરસ મજાના આવવા માંડી ગયા, જોઈ શકો છો તમે. સો યા, અને અહીંયા છે ગુલાબ, જોઈ શકો છો કેટલા સરસ આવ્યા છે. Would you stay till the morning light? Or would you follow me? Or would you let it be? If I leave tonight, we could do this right. We'll find the remedy. Or would you stay with me now till the morning light? Before you turn away, I just want you to know that I didn't throw your stuff away. Before you make up your mind that I'm nowhere to find, I'm standing right here. I know that I told you we're over, I swear that I'm sober, just listen, I miss you. And I know that I said all these things, but now when આજનો વિડીયો આટલો જ રાખીશું. હું જ આવીશ એક આવા નવા સરસ મજાના વિડીયો નિહારે. ત્યાં સુધી બાય બાય એન્ડ ટેક કેર.